હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું ગોળ ચૂરમાના લાડુ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી હોય છે, કારણ કે મેં આમાં દળેલી ખાંડની જગ્યાએ ગોળ યુઝ કર્યો છે. જો તમે એક ડાયાબિટીક પેશન્ટ હો તો પણ તમે આ લાડુને ખાઈ શકો છો. ગોળ ખાવાથી લોહીની કમી પણ દૂર થાય છે, તો જો તમે દળેલી ખાંડની જગ્યાએ ગોળ યુઝ કરશો તો તમારી લોહીની કમી પણ દૂર થશે. તો આપણે સૌપ્રથમ એ માટેની સામગ્રી જોઈ લઈએ. તો ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીં લીધો છે 750 ગ્રામ જેટલો ઘઉંનો ગગરો લોટ. આપણે આવો ગગરો લોટ જ લેવાનો છે. આ મેં લીધા છે ચોપ કરેલા કાજુ 2 ચમચી જેટલા, સૂકી દ્રાક્ષ 1 ચમચી, ઇલાયચી પાવડર 1 ચમચી. આ છે ખસખસ, જે આપણે છેલ્લે યુઝ કરીશું. 500 ગ્રામ જેટલું દેશી ઘી લીધું છે, જેને મેં ઓગાળી લીધું છે. અને આ છે દેશી ગોળ, જે 350 ગ્રામ જેટલો છે. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો આ મેં ગગરો લોટ લીધો છે, એમાં આપણે સૌથી પહેલાં ઘી નાખશું. થોડું થોડું ઘી નાખતા જવાનું છે અને હાથથી મિક્સ કરતા જવાનું છે. જો તમારી પાસે ગગરો લોટ ના હોય ઘઉંનો, તો તમે 500 ગ્રામ જેટલો જે ઘઉંનો બારીક રેગ્યુલર રોટલીનો લોટ આવે છે, એમાં 250 ગ્રામ જેટલો રવો નાખીને પણ લાડુ બનાવી શકો છો. એનાથી પણ ખૂબ જ ટેસ્ટી લાડુ બનશે. તો ટોટલ 3 ચમચા જેટલું ઘી નાખ્યું છે મેં આમાં. ટેબલ સ્પૂનમાં જોઈએ તો 6 થી 7 ટેબલ સ્પૂન જેટલું ઘી થાય છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરીને આપણે આમાં થોડું થોડું પાણી નાખીને એકદમ કઠણ લોટ બાંધવાનો છે. જો આમાં તમે મોણ થોડુંક ઓછું પણ નાખશો તો પણ ટેન્શન લેવાની જરૂર નથી. તો લોટ આપણે એકદમ કઠણ બાંધવાનો છે, સહેજ પણ સોફ્ટ નથી બાંધવાનો. બધું આ રીતે મિક્સ કરતા જવાનું છે. પાણી એકસાથે એડ નથી કરી દેવાનું. તો આ જુઓ, મેં એકદમ કઠણ લોટ બાંધી દીધો છે. તો હવે આપણે આમાંથી લીંબુ સાઇઝના લુવા તોડીને આ રીતે મુઠિયા બનાવશું 4 આંગળીઓથી. તો આ રીતે 4 આંગળીની મદદથી આ રીતે મુઠિયા બનાવશું, જેથી તે અંદરથી કાચા ન રહી જાય. તો આને એક પ્લેટમાં મૂકીને આપણે બધા જ મુઠિયા બનાવી લેશું સેમ પ્રોસેસથી. તો અમે બધા જ મુઠિયા આ રીતે બનાવી લીધા છે. હવે આને આપણે તેલ ગરમ કરીને ધીમા તાપે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તો તેલ મેં ગરમ કરી દીધું છે. તો આ રીતે સહેજ નાનો ટુકડો લોટનો નાખીને ચેક કરશું કે તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. તો તેલ ગરમ છે, તો આ મુઠિયા એક પછી એક તેલમાં નાખતા જવાનું છે. અને ધ્યાન રાખવું કે ધીમા તાપે જ આપણે આને ફ્રાય કરવાનું છે. ગેસની ફ્લેમ સહેજ પણ ફાસ્ટ નથી રાખવાની. તો મેં બધા જ મુઠિયા ધીમા તાપે ફ્રાય કરી લીધા છે. ટોટલ 12 મિનિટ લાગે છે મને આને ફ્રાય કરવામાં. તો હવે આને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો હવે આ મુઠિયાને આપણે ઠંડા કરીને નાના નાના ટુકડા કરીને મિક્સરમાં ગગરું પીસી લેશું. તો આ જુઓ, મેં આને ઠંડુ કરીને મિક્સરમાં પીસી લીધું છે ગગરું. તો હવે આપણે આને ચાળી લેશું, જેથી આમાં કંઈક રહી ગયું હોય તો આપણે એને ફરીથી પીસી શકીએ. તો આ રીતે થોડું થોડું કરીને આપણે ચાળણીમાં નાખતા જશું. આ રીતે હાથેથી ઘસતા જવાનું છે, જેથી બધું નીચે પડતું રહે. તો આ મેં ચાળી લીધું છે અને તમે જોઈ શકો છો કે થોડાક ટુકડા રહી ગયા છે. તો આને મિક્સીમાં નાખીને આપણે ફરીથી પીસી લેશું અને એને આમાં જ મિક્સ કરી દેશું. તો આ કઢાઈમાં મેં ઘી ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે હવે આપણો ગોળ ઓગાળી લઈશું. હું અહીં દેશી ગોળ યુઝ કરું છું, જે ખૂબ જ રસાવાળો હોય છે અને મેલ્ટ પણ જલ્દી થઈ જાય છે. તો આ ગોળ મેં નાખી દીધો છે. હવે આપણે આને સ્લો ફ્લેમ પર પીગાળશું. ધ્યાન રાખવું કે આપણે ગોળને બસ પીગાળવાનો જ છે, સહેજ પણ કૂક નથી કરવાનો.
ગોળ ઘીનો પાયો નથી કરવાનો. તો 1-2 મિનિટ પછી તમે ગેસની ફ્લેમ ઓફ કરી દો. તો આપણો જે ગોળ હતો એ ઘીમાં મેલ્ટ થઈ ગયો છે. ગેસની ફ્લેમ મેં ઓફ કરી દીધી હતી. તો હવે આને આપણે પીસેલા મિશ્રણમાં નાખશું. તો અમે નાખી દીધું છે બધું અંદર અને હમણાં ખૂબ જ ગરમ છે. તો આપણે આ રીતે ચમચા વડે જ એને મિક્સ કરીશું. ઇલાયચી પાવડર નાખી દેશું. સૂકી દ્રાક્ષ પણ નાખી દેશું. કાજુ પણ નાખી દેશું. તમે ચાહો તો બદામ પણ નાખી શકો છો. તો સારી રીતે બધું મિક્સ કરી દેશું. તો હવે આપણે જરૂર મુજબ ઘી નાખતા જશું અને મિક્સ કરતા જશું. એકસાથે જ બધું ઘી નથી નાખી દેવાનું. તો હવે આ સહેજ જ ગરમ છે તો હાથથી જ આપણે મિક્સ કરી લેશું. દેશી ગૂળ સુગરની કમ્પેરમાં ખૂબ જ હેલ્ધી હોય છે. તો તમે એ જ ગૂળ યુઝ કરજો. તો મેં આને સારી રીતે મિક્સ કરી લીધું છે. ઘી નાખતા જવાનું છે વચ્ચે વચ્ચે. તો આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાંથી લાડુ બનાવશું. તમે જોઈ શકો છો કે 500 ગ્રામ ઘીમાંથી આપણું બસ 4 ટેબલ સ્પૂન જ ઘી બચ્યું છે. પહેલાં આપણે 6 ટેબલ સ્પૂન જેટલું ઘી આ લોટ બાંધવામાં પણ યુઝ કર્યું હતું. તો આ ખસખસ છે જેમાં આપણે લાડુને કોટ કરીશું. તો હવે આપણે લાડુ બનાવશું. લાડુની જે સાઇઝ છે એ તમે તમારી પસંદ મુજબ નાની મોટી રાખી શકો છો. તો આ લાડુ વળાઈ ગયો છે. એને હવે ખસખસમાં કોટ કરીશું. તો એને ખસખસમાં કોટ કરીને ફરીથી એકવાર એને દબાવી લેવાનું છે આ રીતે, જેથી ખસખસ એના પર સારી રીતે ચોંટી જાય. તો આપણો લાડુ બની ગયો છે. આ રીતે બાકીના બધા જ લાડુ આપણે બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા ગોળ ચૂરમાના લાડુ, જેને તમે પણ આ ગણેશ ચતુર્થી પર જરૂરથી બનાવો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.